અરે કેટલો પ્રેમ હે તારાથી, ઈ તને કેવી રીતે સમજાવું, અને હવે તો માની જા રાધા. ડેમોની જે શાયરી વાળો વિડીયો જોઈશે, વિડીયો બનાવવા માટે કોઈ પ્રોજેક્ટ લેવાનો રહેશે. પ્રોજેક્ટ લેવા માટે તમે ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળશે, લિંક ઉપર ક્લિક કરશો તો આ રીતે ખુલીને આવશે. એટલે એસી લખેલું રહેશે, અહીંયા તમારે ક્લિક કરી દેવાનું છે. એ સાઇટ તમારી પાસે ખુલીને આવે છે. એટલે જેવી સાઇટ ખુલી જાય ઉપર તમને એક સર્ચનું આઇકન મળશે, એના પર ક્લિક કરી તમારે કોડ લખવાનો રહેશે. કોડ તમને ડિસ્ક્રિપ્શનમાં મળે છે, લખીને સર્ચ કરશો તો નીચે તમારી પાસે આ ટાઇટલ કોડ થંબનેલ આવશે, આના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો ત્યાર પછી પોસ્ટ ખુલશે અને ઉપર નીકળી નીચે આવશે તમને આ બટન જોવા મળશે, લખેલું રહેશે ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરી દેજો. તમારી પાસે આજનો પ્રોજેક્ટ એડ થઈને આવે છે. અહીંયા તમે નીચે જે ઇમેજ દેખાડ્યો છે એના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી કલર ફિલનો જે ઓપ્શન છે એના પર ક્લિક કરી દેવાનું છે. નીચે જે નંબર છે નંબર પર ક્લિક કરી દેવાનું છે. અને અહીંયા તમારે જે ફોટા પર વિડીયો બનાવો સિમ્પલ બસ તે ફોટો તમારે સિલેક્ટ કરી પ્લસના આઇકન પર ક્લિક કરી દેવાનું છે. રેડી, તમારો ફોટો સેન્ડ થઈ ગયો. આવી રીતે આગળ જવાનું છે. આગળ આવશો તમને અહીંયા પર ઇમેજ દેખાડો, આ ઇમેજ પર તમે સેન્ડ કરી દો તો તમારો વિડીયો બની કમ્પ્લીટ છે. વિડીયોને સેવ કરવા માટે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો, વિડીયો તમારો સેવ થઈને આવે છે. જોઈ જવા નવા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી ચેનલ સાથે જોડાઈ દેજો.